એકલો માણસ અને એના નાના નાના છોકરા સાહેબ ઊંટલે ઢાકેલા છો. કેવડા કેવડા પહોળા એના ભાઈ, એના ઊંટલે ઢાકેલા પહોળા, એના ડાલે ઢાકેલા આ પાખું વિના એના ઢોલરા, એના પાખું વિના ઢોલરા. ભણાય મારી સિંધુડી મારી મેલડી ભણાય. માંડ માંડ કરી તને પેટે પાડી, નાગા લોટ કરી તમે જમાડવા ઉતારી. મારા ઘરમાં હશે નહીં હોય એ તો એક તને ખબર છે મારી સાહેબ. આ તમારો ઓત છે અને એક મારી સિંધુડી મારી મેરડી નો કે હું ભાઈ રો માં બાપ. આ દુનિયામાં દુઃખ હોય ને એની માથે દુઃખ હોય, એની માથે દુઃખ જવો, એને પલગડીનું એને સુખ મળે પણ મળે. જગત માયા મૂકી દે, જગત રૂઠી જાય પણ મારું ગરીબ ઝૂંપડું મૂકી મને એકલ ને મને મૂકી મને વેગલી જતી. મને હું ક્યાં રહવા જાઉં, મર નથી માયા નથી મર દીકરાનું જોર. એક તો હું વિખૂટો પડી ગયેલો, મને એક તો વિખૂટો પડી ગયેલો. સાહેબ એના છોકરા એ સારું લુગડું નથી પહેર્યું, અને કેમ કરી દેવી નો માનવો નાખ્યો ભલા માણા. હું ગરીબ મારું ઝૂંપડું ગરીબ. ભાઈ મને વાત કરતા ભાઈ મેં ઝૂંપડામાં રહી જાય સાહેબ. ઓલા ખાટાના ડટા વેસી વેસી કાલે મજૂરી કરી કરી હું ગરીબ મારું ઝૂંપડું ગરીબ, મારો બાપ ગરીબ, મારે અમે ગરીબ. એના જે નાના નાના છોકરા છે ને મજૂરી કરવા વહી જાય. બાપા તમને મજા નથી ને, તમારાથી હવે હલાય નો હલાય. અમે કામી ને અમે પેટ ભરીશું તમારા, અમે કામી અમે કાળી મજૂરી કરી તમારા પેટ ભરીશું. પણ બાબા તો મુજાતો નહીં હો, ઓરતા કરતો નહીં, ઓરતા કરતો નહીં. મારી વાહે કોઈ ન બોલે, તારી વાહે હું હામતી દીદી બન્યા. પણ દાદા નાનકા માનસી કે કસુરની વાહ વાહ મારો બાપ. રવા દે તર સોરુડા રોવે મારા બાપ. નાનકા માનસિંગની દીવી અને છેતરતી નહીં આનું દુનિયા એ કોઈ નથી અને દુનિયામાં કોઈ નથી.
ગરીબ છે, તારું ઝૂંપડું ગરીબ છે, પણ તારી મેરડી ગરીબ નથી હો. મારી નાતની દીકરી હમણાં આમ જો આ લાવરા ક્ષેત્ર વાળો કીધો અને માયા મુક્તિ કેવડા કેવડા છોકરા રોજ આજ મારી મેરડીના બની જાઓ પણ મારે કેવું બુઆ આ તારા વસ્તારને જો રોવા દઉં અને વેરાણ વગડાની માલ બાજુ મેરડી તારી વસ્તીનો હથવારો ન બની જાવ ને તારી વસ્તીમાં આગળ સીધે તલવાર ભાષા બોલી એવું તમે રોવો છો ને મને સિંધુડી મને મેલડી મને લોક બધી મને બેટા માંગો એ નોકરી આપો એને જગ્યાની માલિકા મને ખોટ લાગી જાય પણ આજ જે દેવી ખાવા ઉતરી છે ને આની માથે કઈ થોડા દુઃખ નથી પડ્યા કે હું ભુવા માથા ઢાકણ કોનાની જગ્યામાંથી દેવી આવી છે મિત્રો ઈ ગરીબ છે મારી વગર પૈસાની કોરાટ મારી વગર નાણાની કોરાટ જેથી એક દી એનો ઓળખો આવ્યો હતો ને મારા દાદા માનસિંહ એ પહોડા માથે દુઃખ આ બળની દેવી નો પૂછાય એ તો એને કણુકો ખાવો તો આપે માંગે લાવો મારી વસ્તી મારે ખાવું છે તે ગરીબ નો કણુકો ખાઈ લે ને મારી નાય હામળો મારી નાય જોરની દેવી પૂજાય નહીં જોરની દેવી પૂજાય નહીં મારી નાત જેને જેને જોરથી દેવી પૂજી એને મારી નાત રાવાઈ નાથી બાબની ગરીબીના પાવાના સંખ્યા રાવાઈ નાથી બાબની જાય પણ દેવી ઉભા રાખીને ઊભું રહેવું પડે ઓર તો ન ભરાય મારી નાત જદી યા જગ્યામાં મારા બાપ માનસિંહ એની વસ્તી માતે આ કેવું બુઆ માથા આપ તૂટી પડ્યો હતો માથા ખોટો આરોપ આવ્યો ખોટો આરોપ આવ્યો કે નાના બસડા તેદી કે મારા બાપમાં તો ખોટો આરોપ છે મારો બાપ નિર્દોષ છે સાહેબ 3 લાખની ચોરીઓ માથે આવી કોણ એનો જમીન પડે કોણ એનો
મારી નાયતની દીકરી દીદી કાળા આહોડે રોતી હતી હો મારે કેવું માથે ખોટો આરોપ આવ્યો મને એક તો મારી મેલડી એક તો એમે વિખૂટા પડી અમે વિખૂટા પડી ગયા મને આય મારી મેલડી અને મારે કેવડા માથા મને ખોટો આરોપ આવ્યો સરકારી તેલું કેવડા તે ચોરી કરી છે ના મારા બાપ હું ઝૂંપડામાં રહું છું મારા બસડાને મોટા કરું માજી દીદી ખાટલાના ડટા વેચી મારા બસડાના એ દિવસો ગુજારું છું હા કેવી ગરીબી કે નહીં છતાં હવારે હાજર થજે આહા સાહેબ કોણ જાવીન મના બરાબર હમ મરો કોણ જાવીન મારા દેવી પૂજક સમાજના કેવડા કેવડા છોકરા રોવે છે જો આનું આહુડું મારી મેલડી સાંભળી જાય ને તો કલાકોના સટા ભાગની માલબો મેલડી મારી વસ્તીમાં તો વગર વાગે થબારમાં ઘા કરે તો સોટી નો જાવ ને અને બેટા જો હિસાબ નો લે તે મને હામતિયા રાખની દેવની મને મૂકી દીજે હગાના ઓરતા મૂકી દીજે અને મારી મેરડી નો બની જશે નોયાવળી વસતી નો દલી મટતી પહોળા છો બેટા એક તારી વસ્તીની માયા મૂકી જો હારાનો હોંગાત કરી વહી જાવ ને ત્યારે મને હામતી વાતની મજા સાહેબ હવે કેવડા હવારે કોર્ટમાં હાજર થઈ જાય છે હવે સાહેબ રાત નું તેડું આવે જવું પડે આ તો નિર્દોષ પણ મારી નાયતની દીકરી નાના નાના છોકરા શું કહેતા હતા કે બાપા તમારી ભેગું કોણ આવશે તમારી ભેગું કોણ આવશે અમને ક્યાં મૂકી જાશ અને તમને જેલમાં પૂરી દે તો બાપા અમારું કોણ અમારું તો દુનિયામાં કોઈ નથી રહ્યું એ માં મારા બાપને લઈને જમાને રવા દે
અમે બાપ વગરના ઝૂંપડામાં અમે એકલા થઈ રહ્યા. મારા બાપને જેલમાં લઈ જાહે. મારા બાપને જેલમાં લઈ જાહે. મને કોઈ જામીન ભેગો લેતી જાને. હવે ગરીબના જામીન કોણ પડે? મને ગરીબના જામીન કોણ પડશે? મારો બાપ ગરીબ છે. મારી વગર પૈસાની મારી ખોરાક. બેટા તે હાલતા થાય ને અને જે મુલી કુંદડી મીઠા મેળામાં ભલામણ કરે ને પણ મારી ને આ કેવું ભુવાનો ઓરતો હતો. પણ હવે કોઈ આવે એમ નથી. મારી અમારું કોઈ છે ને પણ મારી નાયકની દીકરી એમના ઘરના વીંજ કરી મળી. તું કેમ કરી દઈશ? તું કેમ કરી દઈશ? આહા સાહેબ ઈ સાનો રાખો આવ્યો. એક માં સાનો રાખે, એક બધી સિંદુરી બધી મિયાની સાનો રાખે. બેટા રવાજો રોમાં મારી 1000 રાત વાળી બેઠી મારી બેન નહીં અને મારી વસ્તીમાં તો કોડી નજર કરે અને બેટા જો અંધાપો ન દઈ દઉં ને અને આંગળી સિંદરી બેટા જો આંગળી સોટી ન જાવ ને તેને મને હામતીની જીવને મને જગતમાં મને रोती जाती थी. कोई नहीं गुस्सा બે મારા હાલ્યા જાય. આય મારા બુધાભાઈ આ દુનિયામાં હું બુદ્ધિયો મોટો છો અને તારા નાના નાના ભાઈઓ છે. મોટો છો અને તારા નાના નાના મારા જીત્યા મારા રણજીત્યા જેથી પોતાના બાપના લઈને હાલી નીકળ્યા હતા ને તેથી આને કોઈનો ઓથ નતો. મારા જીત્યા મારા રણજીત્યા હાવ નાના નાના સાહેબ આને કોઈ આધાર નથી. તઈ કીધું કે મારે અમારા કેવડા કોઈ જામીન નથી થાય. તારી કીધી કરી દઈશું કે સાંભળ બાપ
આ દુનિયામાં તારો વગર નાનાનો વકીલ ન બની જાવ, અને કોરાટના દરવાજે જો ઊભી ન રહો, અને મારા કેહોડાને કોરાટનો પગથિયું સડવા દઉં ને, અને બેટા જો નિર્દોષ સાબિત ન કરી દઉં ને, તેની દુનિયામાં મને મેળવીને મને ખાધેલું મને ખોટ લાગે. મારી મેરડી મોર બેઠી છે એ સાહેબ, આ મારો ઘરવાળો મારી દાદીની દીકરી કે છે, એની દુબળી દિશા તો તમે જોવો, અને આ તમને એવું લાગે છે કે ચોરી કરે? તો મારી મેરડી ભૂલી ગઈ, બેટા છોડી દે મારા પહોળાને, છોડી દે મારા કેહોડાને. ભાઈ કડેક શા મૂક્યા તમે એક વાત તમને કહું ને ભાઈ, કડેક શા મૂક્યા